હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવી રીતથી પરવળનું શાક બનાવવાની રેસીપી। પરવળનું શાક તો તમે ઘણીવાર બનાવ્યું હશે, પણ 100% તમે આ રીતે નહીં બનાવ્યું હોય, જેને જોતાં જ બનાવવાનું મન થઈ જાય એટલું ટેસ્ટી આ શાક બનશે। તો રેસીપીને એન્ડ સુધી જરૂરથી જોજો। જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો અને તેમાં પણ ઓલ જરૂરથી સિલેક્ટ કરજો। તો ચલો સ્ટાર્ટ કરીએ। તો પરવળનું શાક બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ પરવળ લીધા છે અને પરવળને આપણે ઉપર નીચેનો ભાગ કાઢી છાલને ચાકુ વડે આ રીતે ખાલી છોલી લેવાની છે અને વચ્ચેથી 2 ભાગ કરી પરવળમાં જો બિયા વધારે હોય અને પાકા હોય તો કાઢી લેવાના છે અને આ રીતે જો કુમળા બિયા હોય તો આપણે એને કાઢવાના નથી, એને આ રીતે જ રાખશું। ત્યારબાદ આપણે પરવળને આ રીતે લાંબા લાંબા સ્લાઇસમાં કટ કરવાના છે। તો બહુ વધારે પડતા એકદમ પાતળા પણ નહીં અને એકદમ જાડા પણ નહીં, એવા આપણે મીડિયમ સાઇઝવાળા પરવળની સ્લાઇસ કરવાની છે, જેથી પરવળ આપણા એકદમ સરસ જલ્દીથી ચડી જશે। તો અહીંયા મેં બધા જ પરવળને આ રીતે કટ કરી લીધા છે, તમે જોઈ શકો છો। હવે આપણે પરવળનું શાક બનાવીશું। તો તેના માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને તેમાં 2 મોટી ચમચી તેલ ઉમેરીશું। તેલને આપણે ગરમ થવા દઈશું। તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જીરું ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું। જીરું કકળી જાય ત્યારબાદ આપણે તેમાં 1.5 ટમેટાની મેં પ્યુરી બનાવી છે, એ પ્યુરીને આપણે તેલમાં ઉમેરી દેવાની છે અને ઉપરથી કવર કરીને ઢાંકી દઈશું થોડીવાર, જેથી બહાર છાંટા ના ઉડે। થોડીવાર બાદ ખોલીને ટમેટાની પ્યુરીને તેલ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાની છે। જો તમારે ડુંગળી એડ કરવી હોય તો ટમેટાની પ્યુરી પહેલાં ડુંગળી એડ કરી ત્યારબાદ પ્યુરીને એડ કરવી। ફરીથી આપણે કવર કરશું અને 2 મિનિટ સુધી કૂક કરી લઈશું। તો તમે જોઈ શકો છો કે ટમેટાની પ્યુરી એકદમ સરસ આપણી કૂક થઈ ગઈ છે। હવે આપણે એમાં મસાલા ઉમેરીશું। મસાલામાં આપણે અડધી ચમચી હળદર ઉમેરીશું, 1 નાની ચમચી લાલ મરચું ઉમેરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે। તો અહીંયા મેં અડધી ચમચી મીઠું ઉમેર્યું છે। બધા જ મસાલાને ટમેટાની પ્યુરી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। મિક્સ થઈ જાય અને ટમેટાની પ્યુરી સાથે મસાલા એકદમ સારી રીતે કૂક થઈ જાય માટે કવર કરી 2 મિનિટ સુધી કૂક થવા દઈશું। 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો ખૂબ જ સરસ તેલ છૂટું પડી ગયું છે। હવે આપણે જે પરવળ સમાર્યા હતા એને આપણે ઉમેરી મિક્સ કરી દઈશું। વિડીયોને તમે એન્ડ સુધી જરૂરથી જોજો। હજુ આપણે એમાં 2 સામગ્રી ઉમેરવાના છે, જેનાથી આ શાકનો ટેસ્ટ અને ટેક્સચર બંને એકદમ સરસ થઈ જશે અને બધા જ આંગળી ચાટતા રહી જશે એટલું ટેસ્ટી શાક બનશે। હવે આપણે થોડું પાણી ઉમેરીશું, બહુ વધારે પાણી નથી ઉમેરવાનું, 1/4 કપ જેટલું જ પાણી ઉમેરવાનું છે। બરોબર મિક્સ કરી કવર કરીને આપણે કૂક કરશું। જો તમારે પાણી એડ ના કરવું હોય તો તેલ વધુ એડ કરીને ખાલી તેલમાં પણ તમે આ શાકને બનાવી શકો છો। હવે આપણે કવર કરશું અને કવર કરીને 5 થી 7 મિનિટ સુધી કૂક કરી લઈશું। આપણા પરવળ એકદમ સરસ ચડી ગયા હશે તો પણ આપણે ચેક કરી લઈએ। પરવળની આપણે એકદમ પતલી પતલી સ્લાઇસ કરી હતી તો વાર નહીં લાગશે। તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણા બધા જ પરવળ ચડી ગયા છે। આપણે ચમચા વડે આ રીતે કટ કરીએ તો એકદમ આસાનીથી કટ થઈ જાય છે। તમે પરવળનું શાક કઈ રીતે બનાવો છો એ પણ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો। સાથે તમને આ રેસીપી કેવી લાગે છે એ પણ મને કમેન્ટ જરૂરથી કરજો। હવે આપણે ટમેટાં ઉમેર્યા છે તો એનો સ્વાદને બેલેન્સ કરવા માટે થોડી ખાંડ ઉમેરીશું અને 2 મોટી ચમચી જેટલા સિંગદાણા ઉમેર્યા છે, એમાંથી થોડા રાખું છું, જરૂર પડે તો આગળ ઉમેરીશું। ત્યારબાદ અહીંયા મેં 3 મોટી ચમચી જેટલું બેસનને શેકેલું છે, એમાંથી 2 ચમચી ઉમેરું છું, જરૂર પડે તો આગળ ઉમેરીશું અને અડધી ચમચી લસણની ચટણી ઉમેરીશું। લસણની ચટણી કેમ બનાવી એની રેસીપી મેં ઓલરેડી ચેનલ ઉપર શેર કરી છે, લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી ચેક કરી શકો છો। હવે લસણની ચટણી, શિંગદાણાનો ભૂકો અને શેકેલું બેસનને એકદમ સારી રીતે મિક્સ કરશું। હવે થોડો મને શિંગદાણાનો ભૂકો ઓછો લાગે છે તો જેટલો બચ્યો તો એ બધો જ એડ કરી દઈશું અને ફરીથી આપણે બરોબર મિક્સ કરશું। આ શાક આ રીતે જેટલું ટેસ્ટી લાગે છે, તમારે ગ્રેવી કરવી હોય તો પાણી ઉમેરીને તમે ગ્રેવીની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરી શકો છો। કવર કરીને 2 મિનિટ સુધી કૂક કરી લઈશું। તો 2 મિનિટ થઈ ગઈ છે, એકદમ સરસ આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે। ઉપરથી દાણાભાજી ઉમેરી ગરમા ગરમ પરવળના શાક જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આ શાકને આપણે સર્વિંગ બોલમાં સર્વ કરશું।
તો તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી બનાવજો અને કેવું બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. સાથે તમને મારી આ રેસીપી કેવી લાગી એ પણ મને કમેન્ટ કરી જણાવજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.